બાર કાંબેશ્વરી જાત્રા બાંધી પણ લાલા બાપા હતા ને પેટના પાસા ગરીબ જાળવું હતું ગરીબ ભયું માનવનું પાયું હતું મરી નાથ ભયું ન બોલો વાગલો હતો મરી આમાં નબળાનું દુનિયામાં કોઈ ન હોય નબળાનું દિવીશ જગતમાં આડુમાં ગરીબી છે અને હવે તો એનો બાપ વહી ગયો છે મારો હલામણ હતા કાતલીએ કપાતા મારો હલામણ વહી જતા વનવન્યા થઈ ગયા વનવન્યા કપાવા માંડ્યા કેટલા વર્ષો વીતી ગયા દેવી જમાડી જોતી લાલા બાપા પાસે માયા નથી જોતી લાલજીડો વાંજો મારા વાંજાના ઘરનું શેષાનો શેષ નાખી મળી પણ સકલાય ન ખાય દેવું હોય તો મન દીકરા મન દીકરો લાલજીડા શાસન લેવા ગયા શાસન લેતા લેતા ભુવાને હાથમાં સરી લાગી ગઈ ભાઈ હાથમાં સરી લાગી ગઈ ને આખા લોહીનું શાસન ભરાઈ ગયું મારા બાપ લાલજી જો ભાઈઓને ખેત માંડવો હોય ને બે ત્રણ આશવા શેઠા હતા ને તો લાલજી ડોહાને કીધું કે કા તારા પ્રાણે ભળવું હતું ને
અમારા લાલા બાપાને એટલું કીધું કે લાલજીડા તારા પરાણે ભેગું ભણવું હતું ને અમારે સેલૈયાને તે વધેરી નાખ્યો માથે મેરામણ આવી પડ્યો બાપના દીકરા મારી નાયતમાં અમારા લાલજી બાપા હાથ જોડો મારી નાયત મેં મારી વસ્તુને મારા સેલૈયા નથી વધેરી આજે આજે શરીર લાગી ગઈ છે મારા લાલજીનો કોઈ કસૂર નથી મારી સિંધુની મારી હું નિર્દોષ છું જ્યારે નિર્દોષ માથે જ્યારે હેરું મુંડાય ને દેવી માથે ઓળખો મળે હું તો ગરીબ છું મારા ગરીબ માંથી હેરું મુંડાણું ઓછાના ભાગમાં મારા લાગ્યા કે મારે હવે મારા અહીં રહેવાય નહીં હાસુ મને ખોટો આરોપ નાખ્યો છે હાસા ખોટાના પારખા તો તારી પાસે પણ લાલીઓ ગરીબ છો મળી એટલે ને મારા ઘરમાં કાંઈ નહીં મારી વાહ વાહો નહીં તઈ મારી માથે ખોટા આ વાતની મજા તો હવે છે ભાઈ ખોટો આરોપ નાખ્યો તો રાતે નીંદર ન આવી તમારા કાળા બાપા ઓરતામાં હાર્ટ એટેક આવી માણસ બહુ ચિંતા થાય ને મારા કિશોરિયા તું ચિંતા કરતો ન તારી ચિંતા કરવા સિંધુડી મેરવી પીધી તો રોવા દેજે દીકરી ઓરતા મૂકી દે તું ચિંતા કરવાનું મૂકી દે દીકરા કિશોરિયા એક દી મારા કાળિયા નો નિયા નોકરી દઉં દી મને સિંધુડી પોતાની માયો હોપ પડ્યો છે અરે કિશોરિયા રોમા કેની માથે ઓરતા થાય મન મેરી દેવી રાતે નીંદર ન આવી સુખિયા ને નીંદર દુખિયા ને નીંદર આવે ખોટો આરોપ આવ્યો હોય અને નીંદર આવે આજો ધંધુભાઈની ધારાગર વાડીમાં મોર બંધો હતો અને દેવ સુધી દીધું મારી આ તો વિશ્વાસી હતા અને દેવ સુધી દીધું મોર બંધો હતો કે તો હાસો હોય ને
અમે કેમ કરી દીધી આવી દીજ આપી હતી આવી કોદાળી આપી હતી પણ એ કોદાળી મારી વીરડી દાદીએ લીધી હતી બેટા જા ધંધુકાને ધારાગર વાડી જો રેડી મૂકું ને તું જા ન્યા ધંધુકાને ધારાગર વાડી નો બનાવી દઉં હવે ગરીબ હોય ને નિંદર ન આવે માથા આરોપ આવ્યો હોય ને મારા બાપ લાલ્યા ને નિંદર ન આવી સવારમાં ગયા ભાગ્યા બાપના દીકરા મારે કાંઈ જોતું નથી મારે કાંઈ લેવાય આવ્યો નથી પણ મને નિર્દોષ ને તમે ગુનેગાર ગણો મારી દેવીને પૂછો મારી દેવીને ક્યાં ખબર્યું નથી મને રાજમાં રાખશે તો તમે ગુનો કર્યો છે વસ્તુ પાછી મેરું બાંધ્યું છે મારા પાપ હશે મારી દેવી થી ક્યાં જાય છે મારી દેવી ક્યાં આખ્યું વિસીન હોઈ ગઈ છે મારો ભયું મારી દેવી ક્યાં જાય છે હોઈ ગઈ મેં ગુનો કર્યો છે નથી કર્યો મારી સંસ્કૃતિ મારી મેરડીને ખબર છે કિશોરિયા વાદે તારો ભેખ ઉતારી નાખ મને હારું લાગતું નથી મને સિદ્ધુડી મને મેળે તારા મનના નોકરાવી દઉં તેથી મને લાલસીડા ફકીરની દીવીને બાપના દીકરા સાંભળો કયો તો હું દેહ વટો લઈ લઉં અને કયો તો મારી દેવીનો ભારત કાંધા લઈ લઉં લાલજી તો હોકે છે હું નિર્દોષ છું તમે કુંડાળામાં ઉતરી જાઓ ગમે એવી ધીજ આપો ને હું લાલજીનો લેવા ખુશ છું ભલે મરી જાઉં પણ હું નિર્દોષ છું રોજ મારા બાપના દીકરા હું બાપ ભાગનું કાંઈ હોય તો મને આપો ને છેલ્લે શરીરનો ઘા કર્યો મુશ્કેલીનો ઘા કરી દીધો ભાગલો લઈ લે અને સાંભળ શરી આપી ને શરી માથાના અંબોડામાં લાગી દીધી અને હાલતા થયા તો એટલું કીધું તું થાન કરતી જગ્યામાં જાશ તારે ટપકતી જોડીએ તારે પાછું આવવું જોઈએ શરીર દેવા આવવું જોઈએ ઓહો મારી નાય તેથી મારા લાલજી બાપાને કીધું મારા લાલજીડા ઓળ તો લાવતો ન જાતું કેમ નો કરી દઉં તેથી મને સિંધુડી મને મેરડી ખોટ લાગી સાહેબ અને આ જગ્યામાં હમણાં ભવા બોલતા હતા ને ફૂકલ ટેકરી આ લીલી બનાવી દીધી અમાર લાલજી બાપાને એકના અનેક ઝૂંપડા બનાવી દીધા 500 પાઘડીઓ બનાવી દીધી છે મારી મહેતા જગ્યા બેટા ગરીબી રાખજો એમાં અમારે કાળુ બાપા માતાજીના ભુવા હતા આવા ટાઈમે અમે આવ્યા આવા ટાઈમે ના સોગડીઓ બેઠા છે અત્યારે આ બાજુમાં અમારો પ્રોગ્રામ હતો મેં કીધું ભાઈ હાલો ને માતાજીના જરાક દર્શન કરતા અને અહીંયા બેઠા આ જગ્યા
નગર સાહેબ મેં ગમે ત્યાં પ્રોગ્રામ થતો કે જાતા નથી, પણ આ દેવી લાવી તમને કાળા બાપાનો ભાવ લાવી દે અને બેઠા હતા અટાણ માણાને સાંભળે છે, આ મઢમાં બેઠી નહીં સાંભળતા હોય. મારી નાય પણ હાસા માથે કસોટી આવી, હરિચંદ્ર કોને દુખ આવી. મારી નાય મારા દાદા કાળિયા માથે દુઃખ ના મેરા મન તૂટી પડ્યા, દુઃખ ના આપ તૂટી પડ્યા. જગત બધાને ખબર છે દાઢી વધારી હતી અને દેવી મળી ને એમ નામ નથી મળી. મારા કાળિયા તારી કીધી હું કરી દઉં, મારી કીધી તું કરી દે મારી નાથ. 12 મહિના સુધી ઉઘાડા પગે હાલ્યા દેવી તું 12 મહિના સુધી ઉઘાડા પગે હાલ્યા. ધર્મ કસોટી કરે પોતાના દીકરાને મારી નાથ. હાલ તો હડકો હાલી ગયો, થઈ ગયો. દીકરાને એવું દુઃખ થાય, બાપને ચિંતા કેવી થાય. મળે મારા દીકરાને ડોક્ટર એમ કે છે ઘડકવા ચાલુ થઈ ગયો છે, આને બાંધી દો, આને કોઈ ઓઢતા નહીં, આને લુગડું ઓઢાડી દો ટાઢું. દવાખાને ગયા ને તમારા કાળા બાપાએ માથાની લટું તોડવા માંડ્યા. તું કે મારા પૂરા માથે તલવાર લઈ તારા રાજમાં રાખીશ સ્વરાજ લગન હું બધી નગરું વદેશી બની જાય જે હોટો લઈ લે. પણ તેથી મારી સિંધુડી મારી મેરડી બોલી કે જાજા મારા કાળિયા મારી કીધી કરી દેતો હોય તો તારા દીકરાના હાલ તો હડકવા નો પાલવો ને તો મને સિંધુડી મને મેરડી ને ખોઈ લાગે ખોઈ શીખી. પસડી પાથરી મારી નાથ, પસડી મારી આ જગ્યામાં પસડી પાથરી છે. અને બેટા પસડી તારો મહેમાન નો થઈ જાવ ને અને પસડી તો રેડી મૂકીને વહી જાવ ને તો તો થાનગઢ નો રખો રખાની દેવી મને પૂછે બની જાય. આવા સમયે સાંભળે આ વાસો ઘડી હવે નોંધારા થઈ ગયા ને થઈ નહીં ભાઈ બધી વસ્તુ બેટા મારા બની જાવ. જો કોઈ જાય તો કમી નો રેવા દઉં ને તો મને નાર શિકાર મને સિંધુડી મને મેરડી ને ખોટ લાગી જાય. બાપ મિત્રો તેથી બાપ કોને યાદ ન આવે. નાનપણથી જેનો બાપ વહી ગયો હોય અને માયા અંગાપો ગુજાર્યો હોય ભાઈ પોતાના પહોળાને જોઈ એને રાત જાય ને દિવસ જાય પહોળાને દિવસ આજ મારી દેવીએ બાવડા પકડ્યા છે. હા
અટાણ માં જમતી હતી ને ત્યાં પાસે ભાઈ નો હોય, કાકા કટમ નો હોય, પોતાનો બાપ નો હોય, પણ માં હતી ને માં ત્યાં ફળિયામાં ઊભી ઊભી રોતી હતી, કોઈને ખબર નથી. દેવી જમવા જાતી હતી ને મારા દીકરાની દૂધ રાખજે, મારા બહુડીને દૂધ એને માયા જોતી નથી, એને માયા માંગી નથી, એને એક માંગ્યું મારા નાના તુડ તારા ખોલે દીધા, મેરી દેવી તારા ખોલે દીધા, એને પલગડી દેવા મેલદી તારાથી વેગળા કરતી, મને તારાથી વેગળા કરતી ને મન મારજે, મને રસૂડી દે, કારણ કે બાપ તો વહી ગયો છે. અટાણે તારા ખોલે દીધા મારી સિંદૂરી, પણ તેથી બોલી આ નવ જાતા ખાઈ ઉભી છે બેટા, એ તારા નથી પણ સાહેબની બેન છે, એક દીકરી છે. થોડીક વાર જનાવર ઊભું થઈ ગયું ને બધા આડી ગલીએ જોનું ખાઈ ગયા, પણ એમની બેન છે ને સાહેબ, એની માં દીકરી બે મને દેવી ને ટપોરો માર, ટપોરો માર મારા બાપની સિંદૂરી મેરડી અને નારસિંગો તો ટેકરીની જગ્યામાં બેટા એનો બાપ વયો ગયો, મરી તાળી એને પિરિયાનો પિરિયો પિરિયાનો પીડિયો છો મારા નરસિંહ વીર મને પોતાની માં ઊભી હતી રોતી હતી બહાર
ભૂલ આનું કોઈ દુનિયામાં ગરીબ છે આ ગરીબ હાથ મૂકી કોઈ હારાનો હથવારો કરી અને હિમાલય કેડીએ આસ્તો મારા બાપ ખમા બાપ હાલાત સોગડિયા વેગળી વઈ જાતી કોઈ દુખી આવે ને તો જમતી હતી ને મહિનાથી પેલા આ તો તારે કામ કરવું છે અને રોતો રોતો આવ્યો છે બાપ એ જગાભાઈ કોળી ઠાકોર કોળી માતાજીના પગ પકડીને બે ગયો મળી આ તો ધાનગઢની જગ્યામાં તો મારા બાપ કાળિયાના મુખ જમી હોય કોક દીકરી તમારું આટલું કામ કરી દે ને સાબે કરોડોના કામ કરી દીધા તેની જમીન ઊભી હતી ને તો કીધું તમારા કેસરિયા મારા સુડા તને ખમા તો ઈ તને ખમા આય મારા બાપ તને બીજું કાય કીધું નથી એક ખમા તો ઈ સી દાદા લાલ ચીડા જોજી નહીં દીવી વાહ મારો ભાઈ આવા રામ લક્ષ્મણની જોડી હોય ને એટલે ત્રણ ભાઈઓ છે ને એમાં બેને તો ભુવા પણ આવી છે અને એક અનુડો વાણિયો છે સાહેબ બાપ એમાં અનુભાઈ ક્યાં છે ભાઈ નાની ઉંમરમાં બાપ હોય ગયો હોય ને અને આ હમજલ છોકરા છે માના મુજાવર છે એ પોતાની જનેતાને કહે છે માં હવે તો ચિંતા કરમાં દિવ્ય ધારી છે સાહેબ તું ચિંતા કરમાં આપણા ગરીબના ભાગલા આપણી દેવી છે એ દેવી જમી હતી ને તો
તો સાહેબ એ કામ કરીએ વિશાળ વસ્તી હતો થીનો આમાં તો કેટલાય વર્તન લાવી છે બાપ આવડી ઉંમરમાં બાપ થઈ જાય એટલે સાંભળે કે માં મારો બાપ થઈ ગયો છે એમે તને નહીં મૂકી તને લાડ તો મને નહીં લડાવી કદાચ આ સાંભળાની મોજ નહીં કરી મારી તને પહેરાવી તો તારા મનમાંથી મુક્ત ન થઈ કે મળી પણ તો રોષ ન મળે મારા કિશોરી નથી મારા બસુડાથી જોયું ને જાતું અટાણે દેવી પાસે રોષ બાપ એક દીકરાની વેદના છે સાહેબ બાપ પઈ જાય ને અને પછી તો બહુ દુઃખ થાય છે એટલે કીધું છે એ વગલો ને ગેરી કિશોરભાઈ ઘેરો એ વગલો ને ગેરી ઘેરા એક કુટુંબમાં મારો બાપ મીઠો એ મીઠો સાયરો સે સાયરો સે અમને મૂકીને ક્યાં વહી ગઈ છો કારણ કે બાપ આંગળી એ પકડી મારા બાપ આંગળી એ પકડી મારા બાપ સાજો હું તો હું તારા ઘેર છે બાપ સાલો હું તો ડગમગતી ટુકડામાંથી એ ટુકડો મનાયા ટુકડામાંથી એ ટુકડો ભૂખ્યો ઉડાયો નહીં કોઈ દીદી બાપ ભૂખ્યો હોઈ જાય પણ દીકરાને કોઈ દી ભૂખ્યા ન ઉડાવે ઘરમાં અનાજ ન હોય ને એટલે કદાચ ગામમાંથી બાપ માંગવા જાય ને છોકરા વાટ હોતા હોય ને એટલે બટકું બે બટકું રોટલા કદાચ ક્યાંક મળે કોક આપે કોક ન આપે આ તેદી બાપ ને શું કે બાપા તું ખાઈ લે ના ભાઈ હું મારા ભાગનું ખાઈ લેવો છું આ તો તમારો ભાગ બનાવ્યો છે એટલે કીધું બાપ એ ટુકડો ભૂખ્યો ઉડાયો નહીં દિનો રાત નો મીઠો સાયરો સે
પણ બાપના માં એને બાપનો પ્રેમ આપે છે. શું બાપ અમારા વેણ છે. એક શબ્દના મૂલ નથી થાય એમ સાહેબ. ઈ નથી બોલતા, એને બોલતા આવડે ને. આવડી ઉંમરમાં કાળુ બાપા ખોળીએ વયા છે. એના ખોળીએ બેયના ખોળીએ કાળુ બાપા આવ્યા છે. બેટા જગતના ઓરતા મૂકી દીજો અને કાળિયું તમારું ખોળિયું રેડું મૂકી દો વહી જાવ. પણ બાપ નો પ્રેમ આપ્યો છો, પણ માં ક્યારે સાંભળે? કોઈનો અમરપાટો નથી ભાઈ. મારી જનમની એ દેનારી માં મને તારી તારી મારા પાવને પાણી પડાવે. મારા પાવને પાણી પડાવે. મારી જનમની એ દેનારી માં મને તારી યાદ આવે. મન તારી યાદ આયુ રે વાલન મીઠો. અમી વરસે આખડિયુમાં વરસે મારી જગતલાલી બોલે કોઈ દાન કે જો ગયા ખૂબ બોલું. મારી જગતલાલી બોલે કોઈ આયુ રે એ માનો વેદના થાતી. ધન્યવાદ ધન્યવાદ મારી તન. બાપ પારણે
અમે હાનથી મેં માને જોયા હતા ને ભાઈ, કારણ કે એમાં અંતરમાં વેદના હતી ભાઈ, એટલે મેં કીધું રોઈ લે ને તો હળવું થઈ જાય. અમે હાનથી રોવે છે, પણ અમારો ભાઈ એને સાના રાખે પણ સાના નો રે ભાઈ. અમુક સમય આવે તો કોઈ સાનું નથી રહેતું, હયું હાથ નો રે ભાઈ. અમુક પાત્ર એવું મળી જાય ને પછી હયું હાથ નો રે. નંદ માજ સોના જમ તુલાવે નંદ માજ સોના જમ તુલાવે આયુ રે બાપની વેદના, માની વેદના, હવે એક દીકરીની વેદના છે ભાઈ. દીકરી તો દીકરી છે સાહેબ, દીકરી બાપની એટલી વાલી છે. હા કિશોરભાઈ, અને કવિ દાદ લખે છે ભાઈ, પોતાની દીકરી આવી નિવેદમાં આવી છે, પણ જયારે લાડે કોટે પોતાના બાપે વળાવી છે ને, હા તમારા કાળા બાબા એ પોતાની દીકરીને કહેતા છે, બેટા હું તને જાજુ તો કઈ આપી શકતો નથી, શું તને આપો મારા પેટ. અને બાપની વેદના એક દીકરી તરફથી હોય છે ભાઈ. મારા ફળિયા વટલા કેરીના એક ઈસકો એક ઈસકો પંખિયા પંખિયા વિને ઉડી જાય એ ટહુઓ તારો મારા ફળિયા એક ઈસકો બેને તે તો બધાને દીકરી બાપના આંગણામાં કામ કરતી હોય ને એનાથી પાણીની હેલ ઉપડે ન ઉપડે સતાય બાપની બહુ ચિંતા કરતી હોય. તડકામાં પાણી ભરી આવતું ઉગાડા પડીએ ગદાવર કામ કરતી હોય. શું કીધું છે બેને તે તો ગદારે તારા દિલ મોનાએ થનો તે તો માંડ માંડ ઉઘાડી દીકરીને જેટલા લાડ લડાવ એટલા લડાવી લીજો સાહેબ. ફરી વખત તમારી પાસે માંગવા નહીં આવે. તે તો માંડ માંડ એક બાપ લખે છે ભાઈ ભાઈ. પછી દીકરી હારે વહી જાય ને પછી બાપ ને દીકરીને બહુ યાદ આવે. બેની તારા બાપુ બાપુ ખિસ્સામાં મેં ભરીને કિશોરભાઈ દીકરી તારા બાપુ બાપુ ગુંજામાં મેં ભરીને તારી આવે છે મન
મેં તો સામાનો સાકી બાપ આકડી બહુ સારી છે સાહેબ બેની તારી એટલી બધી હતી ગરવા આજે ગરવો ગિરનાર એટલી બધી ગરવા હતી દીકરીમાં આજ ગરવો નાનો પડ્યો એટલી એ ગરવો તને સો સલામ તને સો સલામ તારી પાસે તારી પાસે આ બધી વેદના સાહેબ રેવાય મારી સિંગોડી મારી મેરડી મારા બાપ માર સિંગોડી મારા કિશોરિયા મારા બસુડા બેટા તમે બે છો ને તમે ત્રણે તાળી નો તોડતા કોઈ નહીં કેતા હતા ને હમણાં દેવી ઉભી રહી ગઈ આ નાનો ભાઈ છે મોટો ભાઈ છે મોટો અમે મોટાને થોડુંક સહન તો કરવું જ પડે એ કાંઈક બોલે તો નાનો રિહાઈ ગયો છે પણ એને નાના વગેરે હાલે નહીં ભાઈ હાલ હું તને કોઈ દીકાઈ નહીં કહું કારણ તું વહી જાય છે તું મારો હાસો અથવા હાલ ભાઈ બાપ તો વહી ગયો તું મન મૂકી જાય રાતો નહીં મન કિશોરિયા મન રજડ તો મૂકી મન બસુડા મન રવિડા મન તારી વગરની મન જગ્યા મન હુની લાગી છે દુનિયા દાય દશમન રાજી કાળિયાના પહોંડા ની ફૂટા પડી ગયા હાલ ભાઈ તને કોઈ દી તને કાય કવ નહીં મારા વિહામાં એ મારા વકાડિયા ભાઈ હાલ હાલ બાપની દેવીને જમાડવી છે પણ બેટા તમે એક સૂર રાખો અને એક મારાના મોતી ઢાર્યો તો જગ્યાની મારી ભાઈ કેવો ભાઈ બે કડી લઈ લો તમારું માન રાખે મારા દાદા રાજા રૂડાની દેવી ભાઈ મારી બંદૂકને ધારા કરો વાળી મારી બંદૂકને ધારા કરો વાળી નો હિસાબ મોડ બંધો હતો મોડ બંધો હતો અને એની માથે ખોટો આરોપ નાખ્યો હતો.
અને આવાજ બે ભાઈઓ છે એ આવાજ બે ભાઈઓ છે ઓલો નાનો મોર બંધો મીંડોળ બંધો હા અને ભાઈઓએ મારી નાચ કોદાળી આપી ભાઈઓ જેવું કોઈ જાય નહીં ભાઈઓ જેવું જગતમાં કોઈ દુશ્મન નહીં પોતાના નાના ભાઈ માથે આરો ભાઈઓ એટલે ઓલા મોટાથી રહેવાનું નહીં મારો ભાઈ તો નિર્દોષ છે મારી નાય સાંભળો મારી નાય મારો ભાઈ નિર્દોષ છે એની ખાતરી મારા દાદા રત્ના મળી માયા મુક્તિ બાપ આની ખાતરી હું આની ખાતરી હું કે બાપ મારો નાનો ભાઈ નહીં કોદાળી કેટલો વિશ્વાસ છે મોટા માથા ઈ કરતા હું બધો મરી જાવ મરી મને ગદી થઈ જાય મરી વિહળી જાતી પાસ ધંધુ બની દાદા કરવાની મરી એની કરતા તું પેલા મરી જાવ ને ભાઈ એક કામ કર સાંભળ બાપ મારી નાચ ભેગી થઈ કિશોરભાઈ ધંધુકાની ધારાગર વાડી એમ નામ નથી કહેવાડી કોદાળી આપી કેવી કોદાળી મોટી જાત્રા બાંધો મોટી જાત્રા બાંધો મારી દેવી કે આમાંથી એક પૂજો ફૂલ હેઠું પડી જાય ને તો તારો ભાઈ ખોટો તેથી સમદર કોને સુહી ગઈ હતી આ વાત તો સાહેબ બહુ લાંબી છે પણ બેટા પોતાનો ભાઈ મુંડોર બંધો પીઠી ભરેલો આમે ઉભો તો ભાઈ તારી હાથ લાવી કોદાળી લે આવા ભાઈઓ હોય બાકી તો વિપત પર મુઠ્ઠી વાળા ઈ નહીં ભાઈ ભાઈ ઈ નહીં મારા બાપ પણ પોતાના ભાઈ હાથ થઈ અને ખંભે કોદાળી લીધી ધંધુકાની ધારાગર વાડીની માલપા પર મારી વિહળી હજાતી આ બધી બની ગઈ આ બધી બની ગઈ મારા બાપ રાજાની મારા બાપ રાજા રૂડાની દેવી મારી વિહળી મારી હજાતી મારી ધંધુકાની ધારાગર વાડીની દેવી મારી હાલ હાલ જો કુંડા માથે જો અસવાર કરી જાવ અને બેટા જો સાજ કોને નો સુઈ જાવ અને ધોળી સાઈ નો કરી નાખો ને અને એક રાતો વાડ રેવા દઉં ને કે દુનિયાની માલિકા મને વિહા બદલે આ તો અમારા કાળા બાપાનો ભાવ હતો અને એમનો આદેશ હતો ને એમના બોલાવ્યા એટલે કદાચ જો વહી જાય ને બાપ તો એના હાથમાં ઠેસ પહોંચી જાય ભાઈ અને એની ખમા ક્યાંથી એવી ખમા મળે જ નહીં એટલે
ઉડી વંદના કંગાળ પેટ ભરાય પણ મારી ઋતુ જ આવે અમે ના બોલીએ ઉડી જાતું અને આજ મારી ઋતુ આવે તો મારા હૈયા ફાટ મરા એમની ફરમાઈશ નું પેલા લાવ અને પછી એક બે લઈને પછી આપણે બરબાદી કરી કારણ કે બાપ આ દેવીનો ગલીએ ગલીએ શોર